Assalamu alaikum wa rahmatullahi wa barakatuh. કેમ છો સગલા બહેનો? અલ્હમ્દુલિલ્લાહ. આપ કેમ છો? So happy to hear. Salam અલ્હમ્દુલિલ્લાહ બેન. This is really good. The energy is on. Alhamdulillah, shukranillah. For the next 40 minutes, I'll be muting all these participants for a free flow. And then, inshallah, at the end, I want you all to have your diaries and pens ready. At the end, apne jitna bhi questions hase, if you have, then you will be able to ask it by the end of the meeting. Right now, I have to do this thing, and please excuse me for that. Done. So let's start. Today is the day 1. And here is the PPT coming on. It's in everyone. अपनो जो वर्कशॉप છે મોહબ્બતુલ કુરાન નો જે વર્કશોપ છે, just a second. Okay. अपनो जे મોહબ્બતુલ કુરાન નો જે વર્કશોપ છે એમાં જે શાનની મૌલાનાની દુઆ છે કે હર ઘરમાં એક હાફિઝ હોય. તો હર ઘર, it's in each and every house. આ મૌલાની ઉમ્મીદ હર એક ફરઝનમાં, હર એક મુમિનમાં, હર એક મુમિનામાં પૂરી થાશે જ. અમારો અકીદો છે અને આ જ મિસલસી આપની મહેનત, આપની હંમેશા એ ઉમ્મીદ હોય છે અને એના વાસ્તે આપણે ઘણી કોશિશ કરીએ છીએ. So it's in everyone. Fix it in your mind. It's in each and everyone. એમ નથી કે કોઈ ફર્ઝન બ્રિલિયન્ટ ચાઇલ્ડ છે તો ઘણું જલ્દી યાદ થઈ જશે અને ઘણું જલ્દી હાફિઝ થઈ જશે ને 2 વર્ષમાં હિફ્ઝ કરી લીધું તો ઘણું અચ્છો, ઘણો ઇન્ટેલિજન્ટ છે તો 2 વર્ષમાં હાફિઝ થઈ ગયો. અને કોઈ ઘણા જ સિમ્પલ સાદા અલ્ફાઝમાં કહું કે ઘણા જ લો છે, ઇન્ટેલિજન્ટ નથી યા ડબ્બુ છે યા માર્ક્સ નથી આવતા તો નહીં હિફ્ઝ કરી શકે, હાફિઝ નહીં થાય એમ નથી. નેવર નેવર નેવર. હર ઘરમાં હર મુમિનના હર ફર્ઝન હાફિઝ થઈ શકે છે. મારી મૌલાની મોહબ્બત, મારો અકીદો આ મને તસવ્વુર જંબાવે છે. લેટ્સ બિગિન વિથ મૌલાનાની દુઆ કે હર ઘરમાં એક હાફિઝ હોય. अपने सगला मदर्स, स्टूडेंट्स, एडल्ट्स जे भी सगला यहाँ ज्वाइन થયા છે, આ ઉમ્મીદ મૌલાનાની કે हमारा ઘરમાં બી હાફિઝ હોય. મારી પોતાની હિફ્ઝની જર્ની છે, મેં પોતે હિફ્ઝ કરું તો મને હિફ્ઝમાં जितनी भी मुश्किलों आती हो, at the end, if I'm reaching my goal, if I'm getting the results, alhamdulillah, shukran lillah. Starting with a small story, there were 2 masons, મજદૂર જે હોય છે બિલ્ડિંગ બનાવતા હોય છે. તો there was a man and he was passing by, and એક ઇન્સાન, એક માણસ હતો, એ કામ કરી રહ્યો હતો. બધા એક પછી બ્રિક મૂકે, પછી સિમેન્ટ લગાવે, પાછું બીજી બ્રિક મૂકે, પાછું સિમેન્ટ લગાવે. હવે આ જે માણસ હતો, the outsider, the trespasser, he saw first મજદૂરના પાસે જાય છે અને એને પૂછે છે, do you like your job? તમે આ કામ કરો છો તો તમને અચ્છું લાગે છે? તો he replies him back કે તમે મને શું પૂછો છો? Why are you asking me such a like unreasonable question? मैं आखो दिन काम करूँ छू, मैं इतनी धूप में काम करूँ छू, मैं आखो दिन मैंने एक इतनी हेवी मैंने वजन उठावू पड़े छे, मैंने हाँ झुकी ने काम करવું પડે છે. મારું ધૂપ इतनी હોય છે કે મારું માથું દુખી જાય છે. મને પાણી, મને જમણનો ખાલી 15 મિનિટનો બ્રેક મિલે છે. I have to do it consistently, વારંવાર એકનું એક કામ. મારા હાથ, પગ, માથું, પીઠ સગલું જ દુખા કરે છે. પણ બસ મેં શું કામ આ કામ કરું છું? કેમ કે આના સબબથી મારી રોજી રોટી મિલી રહી છે, મારા બચ્ચાઓ આજે ખુશ છે, મને આજે કઈ ના કઈ હાસી મિલે છે તો મેં હાસી જાઉં છું. તો છેલ્લે મેં એમ સોચીને કરી લઉં છું કે ઓકે, કઈ તો મને મિલું. This was the answer from the first mason. So now what happens next? આ માણસ થોડા હજી આગળ જાય છે and
he asked, there was another person, એ બી મજદૂર હતા, એને પૂછે છે, do you like your job? તમને તમારું જોબ પસંદ છે? And he replies him back, કે I love my job. I love my job. મને यहाँ ઘણું अच्छું લાગે છે, मैं यहाँ ઘણી મહેનત કરું છું, मैं રોજ यहाँ બ્રિક્સ ઉઠાવું છું, मैं રોજ यहाँ સિમેન્ટિંગ કરું છું, અને આ આખી મેં દિવાલ બનાવી રહ્યો છું. This is the wall of a church. મેં આ એક ચર્ચની દિવાલ બનાવી રહ્યો છું, અને આ જ્યારે પૂરું આખું કમ્પ્લીટ થશે, then I will feel that I belong to this church. અને મેં આ એટલું મોટું, ઇતના પાયસ ચીજના અંદર, ઇતની આ મોટી જગા છે એના અંદર મેં મારા તરફથી ઇતની એક નાનું બિલોંગિંગનું મેં કંઈ કીધું છે. તો હા, એના અંદર એમ થાય છે કે મને ઘણી વાર માથું બી દુખે છે, મને કોઈ વાર મારા પીઠ દુખે છે, મને કોઈ વાર ગરમીમાં બી કામ કરવું પડે છે, બટ આઈ નો કે આ ચર્ચના અંદર આ કામ મેં કીધું છે. આપણે કઈ જગા કનેક્ટ કરી શકીએ છે? વેર આર વી? આર વી ધ ફર્સ્ટ reason or the second one? And what should we think? What is the difference? મારું perception શું છે? મેં શું કરું છું? મારું દિન રાત મેં એમ સોચું છું કે ચાહે જેટલું બી કરી લો, કુરાન યાદ થતું જ નથી. આખો દિન કુરાનમાં જ બેઠાવું પડે છે, આખો દિન મને જ કહેવું પડે છે કે કુરાન કરો, કુરાન કરો, કુરાન કરો. જેટલી બી મહેનત કરો, મને જનાબ બી મને બોલે છે, મેં ઘણી વાર કોશિશ કરી છે કે મારું બચ્ચું નથી કરતું, આમ નથી થતું, આમ નથી થતું, આમ નથી થતું. એમ આઈ ડુઈંગ ઓલ ધીઝ થિંગ્સ, ઓર એમ આઈ થિંકિંગ કે મેં એક ફર્ઝનને યા મારા સેલ્ફને હિવ્સ જર્નીમાં આગળ વધાવી રહી છું 1%, 0.0.0.01% હોય તો ભી શું મેં એમ સોચી રહી છું કે હા, આજે કમસ કમ આજે આ પેલા અડધો કલાક કુરાન કરતો હતો, હવે 1 કલાક કુરાન તો કરી રહ્યો છે. આખા દિનમાં એટલી નાની ઉંમરથી એ કુરાન સુની રહ્યો છે, દેખી રહ્યો છે, પઢી રહ્યો છે, પકડી રહ્યો છે. તો આ મુફદ્દલ મુલાના જમાનની બરકત છે. સો વેર એમ આઈ? I would love to have your responses. And whatever, wherever we are, I want positive responses from each and everyone. Type in the chat box. We love to build a hafiz. We love to make a wall. I want you all to type it in the chat. Be positive for yourself. We are all energetic mothers. हाँ, મારું માથું દુખે તો બી મેં મારા બચ્ચાને કુરાન કરાવીશ. हाँ, મારા બચ્ચાને રોવું આવે તો બી મેં કુરાન કરાવીશ. हाँ, એના માર્ક્સ કમ આવશે તો બી મેં એને કુરાન કરાવીશ. And I want this positivity from each and everyone. Everyone, please type it in the chat box. Okay, yes, I am building the wall of my child becoming a hafiz. The answers are flowing down. So many love to make wall. We want to be a hafiz. We love to make a wall. Thanks a lot. Thanks a lot. And this is the most important difference of shift of perception, that we are here to build a wall, becoming my child a hafiz. So we need to have this thing, to have this particular concept. ખાલી મારામાં જ ના હોય, બલકે આ ચીજ મારામાંથી, મારા ફરજંદોમાં બી, મારા ઘરમાં બી એવું એન્વાયરમેન્ટ હોય where they are thinking that they are doing the most noblest thing in the world. બીજા જે ફરજંદો છે યા બીજા જે પેરેન્ટ્સ છે, ચાહે જેટની બી ચીજો કરી લેતા હોય, હિફ્ઝુલ કુરાન, કુરાન અફદલુ મિન કુલ્લી શૈ, એના જેવું કોઈ નથી, કોઈ કામ નથી. હા, એના સબબ બીજી સગલું થાય, પણ એટ ધી એન્ડ કુરાન તો થઈ રહ્યું છે. તો બસ અલ્હમ્દુલિલ્લાહ, શુક્રન લિલ્લાહ. Let's move on. Thank you each and everyone. ઉમ્મે હાની બેન, MH બૂટવાલા, મુનીરા ખાનવાલા, each and everyone જેટનો બી. હવે એનામાં મેં ઇખ્તિબારમાં ફેલ થાવ તો બી કઈ નહીં, હવે એના અંદર ઇન્શાઅલ્લાહ I will become a hafiz. Whatsoever comes, I am going to be a hafiz. Clear? Let's move on with this journey. Concept હવે સમજીએ. ફરજંદોના વાસ્તે, પોતાના સેલ્ફના વાસ્તે. There are two types of motivation. Motivation by pain, motivation by pleasure. કોઈ ફરજંદ યા કોઈ એડલ્ટ એવો હશે કે જેને પેન આપશો તો મોટિવેટ ફીલ થશે, અને કોઈ એવું હશે કે જે પ્લેઝરમાં મોટિવેટ ફીલ થાય. ફોર એક્ઝામ્પલ, આને આ ફર્સ્ટ એનાલોગીથી સમજવાના વાસ્તે ઇમ્પોર્ટન્ટ છે કે ફર્સ્ટ શખ્સ જે કામ કરી રહ્યો હતો એ પેનથી મોટિવેટ થઈને કામ કરી રહ્યો હતો, અને સેકન્ડ જે હતો એ પ્લેઝરથી મોટિવેટ થઈને કામ કરી રહ્યો હતો.
પેન વાળા જે બચ્ચાઓ હશે મોટિવેશન બેવેમાં છે, કામ બેવે કરી રહ્યા છે. જે ફર્ઝન પેન વાળું હશે એને અગર એના જણાવે એમ કહેશે જો યાદ રાખજો અગર કાલે નથી કરીને આયા તો તમારું મેં જદીદ બંધ કરી દઈશ યા તમારે મેં આખો દિન યાં જ રહેવા દઈશ યા એના માં એમ કહેશે કે હવે મેં તમારી પોકેટ મની બંધ કરી દઈશ. સો જહાં એ પેનફુલ કન્ડિશનમાં આવે છે ત્યારે મોટિવેટેડ ફીલ થાય છે. So there are two types of motivation. Sometimes a mother has to play the role of motivation by pain and another one. कि अगर आज जदीद करी लेसो अगर आप फुलान तारीख तक प्लेजर यानी सिपारो तमाम करी लेसो अगर इख्तिबार में 70, 80, 90% मार्क्स ले आवशो तो તમારે કઈ રિઝલ્ટ કઈ ચીજ મિલશે. That is called motivation by pleasure. So it's important कि अपने बेवे शाकिलत सी अपना सेल्फ ने अपना फर्जंदों ने मोटिवेशन बाय पेन भी हो एंड बाय प्लेजर भी हो बेवे चीज લઈને જશે કે હા કામ થઈ રહ્યું છે પણ સમટાઈમ્સ ઘણીવાર મેં એમ સોચીને ચલો તમને આમ આપી દઉં આમ રિવોર્ડ્સ આપા કરું છું પણ કામ નથી લાગતું then you have to shift to motivating by pain, right? When you are motivating by pain a lot and it's not working, then shift ke okay I will motivate by pleasure. Clear? So we are the ones who have to shift our concepts कि हमारा बच्चा ने right now what does he need, pain or pleasure, and it has to be in balance. जितनो ज्यादा बैलेंस करी सकसो इतनो इम्पोर्टेंट रहશે. These are just some words कि જેનાથી સમજ પડે what are you speaking, એનાથી સમજ પડશે કે where are you and where is your child. I need something and I want something. I need જે લોકો બોલે છે એ લોકોનું મોટિવેશન બાય પેન હોય છે and I want something વાળાઓ મોટિવેશન બાય પ્લેઝર હોય છે. यानी શું? For example, in terms of money, I need money. Why? Because I don't want to become a poor man, right? And I want money. What does this mean? I want more money. મારા પાસે છે, but I want more. And if I think I need, that means it's necessity. મને જોઈએ છે. If it's not there, I will become poor. It's survival issue. કે નથી તો મેં નહીં જ જિંદા જ નહીં રહી શકું. સર્વાઈવલ પર આવી જાય છે. And when it's want regarding the want, I want to become hafiz, I want to become a rich person, then it becomes impossibility. Possibility and it's there. I have it already and I want more. સમજી રહ્યા છો? So when you are talking with your child or even you are talking a self-talk, okay, I need to become a hafiz or I want to become a hafiz. I have to do this thing or I want to do this thing. So survival issue ના બનાવી દેવું જોઈએ કે કુરાન હિફ્ઝ નહીં કરો તો મેં તમને પ્યાર જ નહીં કરું. You are not my child. એમ નહીં. I know you are doing a lot for Quran Majid. I love it already. તમે ઘણી મહેનત કરી રહ્યા છો. I just want a little more. Just 1%. એક સફા હજી, એક આયત હજી, just one. So when you have it already, you will want more. And when it's in need, I have to do it. નહીં કરું તો मैं મરી જઈશ. Survival issue આવી જાય છે. And in this book, The Superpower Memory, there is a line, without motivation, there can hardly be remembrance. ખાલી કોઈ ચીજને યાદ કરવું હોય તો મોટિવેશન નહીં હોય તો રિમેમ્બર નહીં કરી શકો. You cannot remember without motivation. So there has to be motivation. हाँ, સાહેબ શું मैं રોજ મોટિવેટ કરા કરું, રોજ મારા બચ્ચાને કોઈ દિન પેન, કોઈ દિન પ્લેઝર? Why not? Yes, of course. कुरान अफदल मिन कुल्ले शै, हर रोज जे दिन नहीं करो वो दिन नहीं થાય. So it's my responsibility. I need to be the energy house, like house reservoir में છું. મારા સી એનર્જી જશે મારા ફર્ઝનમાં, મારા ખુદમાં, મને આ કામ કરવું છે. I want to build up this thing. So be the energy reservoir for your child by pain or by pleasure. Clear? And जितनो ज्यादा मोटिवेटेड રાખા કરશો, કોન્સ્ટન્ટલી કરવું પડશે. એમ નહીં કે 5 સિપારા થઈ ગયા ચલો હવે મનસી કરી લેશે, 10 સિપારા થઈ ગયા હવે મનસી કરી લેશે. હવે મોટિવેશન નહીં જોઈતો. નહીં, 10, 15, 20, 25 જહાં તક પૂરી જર્ની કમ્પ્લીટ ના થાય, you need to motivate and motivate and motivate and motivate. એમ સોચી લઈએ છે કે હા હવે આના ઇતના સિપારાઓ થઈ ગયા હવે મનસી કરી લેશે તો હવે મેં ખાલી એને કહી દઈશ ને કરી લેશે. I'm sorry, this is not the way. Clear? Now, moving on to the basic thing, Hifz al-Quran. It was in earlier days for earlier generations, memorization by repetition.
રોટ મેથડ જે હતી, એકવાર ઓડિયો જેમ અમને જનાબો કરાવતા હતા યા જેમ પહેલાના જમાનમાં થતું હતું, 10 વાર 15 વાર 25 વાર પઢો સુનો લીખી લો, 50 વાર લીખી લો તો યાદ થઈ જશે. ઇટ્સ નોટ લાઈક ધીસ ઇન ધીસ જનરેશન, ઇન ધીસ એરા. પર્સનોને યાદ કરવું જાન પર આવે છે. પહેલું યાદ કરવું જાન પર આવે છે, બીજું યાદ કરીને સુનાવવું એ તો ઘણું વધારે મુશ્કેલ છે. ક્લિયર? તો હિફઝુલ કુરાન સગલા કરતા ટાસ્ક ઓરિએન્ટેડ કામ છે, where it involves unconscious mind with your emotions. There has to be learning, memorization and repetition. કોઈ ચીજ શીખી લીધી, લર્ન કરી લીધું છે કે ઓકે અલ્હમ્દુલિલ્લાહ રબ્બિલ આલમીન, મેમરાઇઝ બી થઈ ગયો, બરાબર થઈ ગયો, પણ રેપિટેશન નહીં હોય તો પાછી ભૂલી જશો. એન્ડ ધીસ ઇઝ ઓલ કનેક્ટેડ વિથ યોર ઇમોશન્સ. जितनों में हमारा ब्रेन में पॉजिटिव इमोशंस और नेगेटिव इमोशंस लाया करिस रिलेटेड विथ कुरान, ये चीजों डेवलप थती जासे. क्लियर? नाउ कमिंग टू द फर्स्ट कॉन्सेप्ट ऑफ डे 1, ब्रेन प्लास्टिसिटी. घणું બેસિક લેવલ પર આજે સમજાવું છું, એન્ડ આ બરાબરથી સમજીને આગળ ડે 2 ડે 3 માં કનેક્ટ થાશું. કેમ કે બ્રેન નું કામ છે. વોટ ડુ યુ મીન બાય પ્લાસ્ટિસિટી? કે બ્રેન ઇઝ પ્લાસ્ટિક ઇન નેચર, ઇલાસ્ટિક ઇન નેચર. વોટ ડઝ ધીસ મીન? કે મારા બ્રેનમાં જેટલા બી ન્યુરોન્સ છે, each and every neuron is connected with other neurons. ઓકે, અને જે ન્યુરોલોજીકલ કનેક્શન્સ ડેવલપ થાય છે, ये कनेक्शंस दे बिकम माय मेमोरी. यानी हमने आज पिक्चर आप लोगों स्क्रीन पर જોઈ રહ્યા છો. The centermost ball is the heart of the neuron, the head of the neuron, and then it is linked with so many different things. So many wires એમાંથી નીકળી રહ્યા છે. The thick one, dark golden જોઈ રહ્યા છો, પછી એનામાંથી પાછી હજી બ્રાન્ચીસ છે, and એકદમ બારીક બારીક light pink જોવાઈ રહ્યા છે. So all these are the different connections each neuron can make with another neurons. તો આજે મેં કઈ બી કામ કરું છું, બેસિક, નોટ મેમરાઇઝેશન, પણ મેં આજે કઈ શીખું છું, કઈ સમજું છું, કઈ જમું છું, કઈ બોલું છું, કઈ ભાગું છું, કે ચાલું છું, કે કઈ બી કરું છું, in each and everything whatever I am doing, my brain is getting in the neurons in my brain are making connections. Okay, the neurons are in my brain are making connections. તો એમાં બે ટાઈપ્સના કનેક્શન્સ હોય છે, હાર્ડ એન્ડ સોફ્ટ. Hardwired and soft wired. So what do you mean by hardwire? Just as the words mean, કે હાર્ડ વાયરિંગ થાય છે એક બ્રેનના એક ન્યુરોનના અંદર બીજા ન્યુરોનના સાથે. If it is repeatedly doing the same thing again and again, તો એ હાર્ડ વાયરિંગ થઈ જશે. જેમ હમણાં નમાઝ પઢવામાં મારું હાર્ડ વાયર છે કે મને ખબર છે કે ઉભા રહેવાનું છે, પછી રૂકુ, પછી સુજૂદ, પછી બેઠો. આ 4 સ્ટેપ્સ છે નમાઝ પઢવાની. તો મારું એનામાં એ મારા બ્રેનના જે ન્યુરોલોજીકલ કનેક્શન છે, those are hardwired for it. કેમ કે મેં ઇતની નમાઝ પઢી ચૂકી છું અને એક જ પેટર્નમાં પઢું છું, તો એ હાર્ડવાયર છે. વોટ ડુ યુ મીન બાય સોફ્ટ? હવે સોફ્ટ વાયરિંગના અંદર શું થઈ જાય છે કે કોઈ વાર પતલા, કોઈ વાર નાના, અને સોફ્ટ હોય છે, મોલ્ડેબલ હોય છે, ચેન્જ થયા કરે છે. કોઈ વાર આના સાથે લિંક થાય, પાછી છૂટી જાય, પાછી આના સાથે લિંક થાય, પાછી છૂટી, ને બીજાના સાથે, ત્રીજાના સાથે, ચોથાના સાથે અલગ ફરા કરે. કોઈના બી સાથે કોઈ બી ચીજ લિંક થઈ જાય. ક્લિયર? તો હાર્ડવાયર બી થઈ શકે છે અને સોફ્ટ બી થઈ શકે છે. વોટ આર વી ગોઈંગ ટુ ટેક કેર? વોટ ઇઝ ઇન હિફ્ઝુલ કુરાન, જહાં સોફ્ટ વાયરિંગ હોય છે અને જહાં હાર્ડ વાયરિંગ હોય છે. ફોર એક્ઝામ્પલ 30 મુસીપારો ઘણો પક્કો છે, તો હાર્ડવાયર થઈ ગયો છે. અને સોફ્ટ વાયરિંગ કહા છે જે કચ્ચું પક્કું હોય છે, ये या જદીદ હમણાં ઘણું સોફ્ટ વાયર્ડ છે. જો ઝાલી અગેન થોડું પક્કું થઈ રહ્યું છે, મુરાજાતના સિપારાઓ હાર્ડવાયર્ડ છે, રાઈટ? ઓન ધ કોન્ટ્રરી, ઓપોઝિટ પાછી જોઈએ કે મુરાજત પૂરો ભૂલાઈ ગયો છે, તો મુરાજત પૂરા સોફ્ટવાયર થઈ ગયા છે. ખબર નથી કયો કનેક્શન કહાં જાય છે, પેલો સિપારો પડે છે ને છઠ્ઠા પર પહોંચે છે, છઠ્ઠો પડે છે તો પાંચમા પર પહોંચે છે. સો ધીઝ આર નોન એઝ હાર્ડવાયર્ડ, સોફ્ટવાયર્ડ. કેમ કે આ બ્રેનના ન્યુરોલોજીકલ કનેક્શન્સ છે. નો વન કેન કંટ્રોલ ધીસ, નો વન. આ મારા પોતાના ન્યુરોન્સ અંદર ચાલી રહ્યા છે, મને સમજ, આઈ કેન નોટ કંટ્રોલ ઇટ. એનો ખાલી એક જ રીઝન શું છે? ધ ઓનલી વે આઉટ ઇઝ
કે રેપિટેશન એન્ડ રેપિટેશન. કોઈ ચીજ શીખી, લર્ન, મેમરાઇઝ એન્ડ દેન રિપીટેડલી એને કરશો તો એ હાર્ડવાયર થશે. બટ એમ કોઈ જગ્યા ગેરંટી નથી કે જે હાર્ડવાયર્ડ છે એ સોફ્ટ નહીં થાય, યા સોફ્ટ છે તો હાર્ડ નહીં થાય. વાયર કનેક્શન થઈ ચૂકું. હવે કોઈ જગા આ ડાર્ક ગોલ્ડન વાળો રહેશે, કોઈ જગા પિંક રહેશે. કોઈ જગા પિંક વાળો ગોલ્ડન બની શકે છે, પિંક અને ડાર્ક ગોલ્ડન પિંક બની શકે છે. This is the way there are neurological connections develop થાય છે. And in each and every brain कितना neurological connections હોઈ શકે છે? कितना? મારા બ્રેનમાં कितना neurological connections? मैं આખા દિનમાં इतना કામો કરું છું તો હર ચીજનો એક neurological connection હોય. હર ન્યુરોન ને કોઈ ના કોઈ કનેક્શન મિલે. So this is the number of the possible neurological connections which each and every brain can make. Each and every brain can make 10 to the power 10 to the power 11 possible neurological connections. આ આખો એક નંબર છે, આ આખો એક ડિજિટ છે. 10 ના પછી 10 zeros written 11 times. इतना पॉसिबल न्यूरोलॉजिकल कनेक्शंस मारा ब्रेन ની કેપેસિટી માં છે કે કરી શકે. इतनी तो कुरान मजीद में आयत भी नहीं या इतना सफाहत भी नहीं. क्लियर? तो जरूरी एम છે સમજવાનું કે આ એક પ્રોસેસ છે. સાનો પ્રોસેસ છે કે હાર્ડવાયર્ડ એન્ડ સોફ્ટવાયર્ડ, હાર્ડવાયર્ડ એન્ડ સોફ્ટવાયર્ડ. આજે જે આજનું જે જદીદ છે, શાયદ આજે કચ્ચું પક્કું છે તો કાલે પક્કું થશે, અને કાલે પક્કું છે તો પાછી શાયદ કચ્ચું થઈ શકે છે અગર રેપિટેશન નહીં હોય તો. એનામાં મેં કોઈના દિમાગમાં નથી ઘૂસી શકતી, મેં મારા બચ્ચાના દિમાગમાં નથી ઘૂસી શકતી. મેં શું કરી શકું છું કે ખાલી મોટિવેટ કરી શકું છું કે હા ચલો તમને યાદ છે, ચલો તમને યાદ છે, ઓકે યુ આર ડુઈંગ ગુડ, ગો ઓન ગો ઓન ગો ઓન. ક્લિયર? હવે આનામાં બે ઘણા ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ છે બ્રેન પ્લાસ્ટિસિટીમાં. ધ ગ્રે મેટર એન્ડ ધેર ઇઝ નો સચ થિંગ ઇઝ અલ્ટિમેટ ફર્ગેટિંગ. હવે એમ સમજવાનું જરૂરી છે, પેલા ફર્ગેટિંગના ઉપર વાત કરીએ કે એકવાર કોઈ ન્યુરોલોજીકલ કનેક્શન ડેવલપ થઈ ગયું, લાઇટ પિંક થયું કે ગોલ્ડન થયું કે યેલો થયું, that is there in the mind. એ લોક થઈ ગયું છે, હવે એ થઈ ગયું. હા, હવે એની ખાલી કન્સિસ્ટન્સી એની જે હશે એ ચેન્જ થઈ શકે છે. હાર્ડ સી સોફ્ટ, સોફ્ટ સી હાર્ડ, બટ ધેટ કનેક્શન ઇઝ ગોઈંગ ટુ બી ધેર. બ્રેનમાં જે ન્યુરોન છે એ ન્યુરોનને તમે ડિલીટ નથી કરી શકતા. જેમ હમણાં મેં ફોનમાં કંઈ ઇન્સ્ટોલ કીધું અને મને ના જોયું તો મેં અનઇન્સ્ટોલ કરી દીધું. બ્રેનમાં આ પાવર નથી કે અંદર મનથી કોઈ ચીજ ડિલીટ કરી દે. જે ન્યુરોલોજીકલ કનેક્શન એકવાર બનાવી ગયું એ બની ગયું. અલ્ટિમેટ ફર્ગેટિંગ કોઈ દિન નહીં થાય કે કઈ ભી યાદ જ ના રહ્યું, પૂરો બ્લેન્ક છે, એમ નહીં હોતું. એ કનેક્શન તો છે પણ ઘણો પતલો થ્રેડ છે. એને કોઈ ચીજો એવી હશે કે 2 વાર 4 વાર 10 વાર પડશે તો એને રિવાઇઝ થઈ જશે, તો એ પાછું એ હાર્ડવાયર થઈ જશે. કોઈ ચીજ એવી હશે કે 10 15 20 વાર કલ જદીદ હશે કે આ તો પૂરું ભૂલી ગયા, જદીદ જ કરવાનું છે. બટ ડોન્ટ યુઝ ધીસ વર્ડ કે પૂરું ભૂલી ગયા, નેવર. એનામાં આપણા બ્રેનની જે એફિશિયન્સી છે એ ડાઉન થઈ જાય છે. આ તો પૂરો જ ભૂલી ગયો છે અને તો કઈ બી યાદ નથી. એ મારો પરસેપ્શન ચેન્જ કરવાનું છે. ચલો, અને એટલું તો યાદ છે કે આ સફાના અંદર 6 આયત છે. 6 આયતમાંથી એક એક આયતોના ફર્સ્ટ વર્ડ્સ તો યાદ છે. એટલું તો યાદ છે. ચલો, આયતોના અંદર મિસ્ટેક છે તો ચલો 20 તલકીન થાય છે એક પેજમાં, પણ કઈ નહીં, એટલું તો યાદ છે. સો ઓલવેઝ ગિવ યોર ચાઇલ્ડ ઓર યોર સેલ્ફ ધ પોઝિટિવ ફીડબેક. કેટલું યાદ છે, કેટલા ન્યુરોલોજીકલ કનેક્શન્સ હજી તમને યુ કેન આઈડેન્ટિફાય ધેમ કે ઓકે આ એટલું તો છે જ મારા પાસે. એમ કોઈ દિન નહીં થાય કે એ કમ્પ્લીટલી ઇટ્સ આઉટ ઓફ ધ માઇન્ડ. ઇટ્સ નોટ કમિંગ ઓન યોર ટંગ. હા, મને ધ્યાન આવે છે કે આમ કોઈ આવા કોઈ વર્ડ છે પણ મને હમણાં એક્ઝેક્ટલી યાદ નથી આવી રહ્યું. વોટ ડઝ ધેટ મીન? કે હમણાં સોફ્ટ વાયરિંગ છે, હજી એના પર વર્ક કરશો તો હાર્ડ વાયર થઈ જશે. ક્લિયર છું? સમજ પડી? સો ઇટ ઇઝ રિયલી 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 ઇમ્પોર્ટન્ટ કે કોઈ દિન બી કોઈ બી શખ્સ, કોઈ બી પોતે, મે બી અગર હમણાં હિફ્ઝની જર્નીમાં હો યા મારા ફરજંદ હોય, કઈ બી યાદ નથી, આ ઇતની બધી, આ પેલી આયતના અંદર એટલી મિસ્ટેક, આનામાં જરીક બી કચ્ચું પક્કું, આપ એમ સમજી લેજો કે જેમ જેમ આગળ વધશે એમ એમ પાછળના સિપારાઓ કમજોર થતા જશે. આજે 15 સિપારા થયા તો 1C5 શાયદ 1C5 ના સિપારાઓ હાર્ડવાયર્ડ હશે અને 5C10 સોફ્ટ વાયર્ડ હશે અને 10C15
હજી ઘણા પતલા ઘણા પતલા ઘણા કમજોર હશે, એ ઘણું નેચરલ છે. યા હમના આપણે એમ સમજીએ કે મુરાજાતના અંદર સપોઝ હમણાં પહેલો સિપારો છે ખાલી મુરાજાતના અંદર, તો પહેલા સિપારાના અંદર ફર્સ્ટ નિસ્ફે અવ્વલ ઘણું ફાઇન હશે, નિસ્ફે જાની ઘણું કમજોર હશે, નિસ્ફે જાનીમાં બી છેલ્લા બે સફાહાત હજી વધારે કમજોર હશે. સો દેટ ઇઝ ધ વે, એમ જ હશે. હજી એને ડાયલ્યુટ કરીને કહીએ એક સફો જરી યાદ કરવાનો છે તો ઉપરની યાદ ઘણી પક્કી હશે, વચ્ચે નીચે સેકન્ડ હાફમાં આવતા આવતા કચાસ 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 તલકીન વધે છે ને છેલ્લી લાઈન યાદ જ નહીં રહેતી. તો એમ જ થશે. ઇટ ઇઝ ગોઈંગ ટુ ગો મૂવ ઓન લાઈક ધેટ. એના ઉપર હવે રેપિટેશન કર્યા કરશો તો થઈ જશે, એમ નથી કે નહીં થશે. ક્લિયર? નાઉ talking about the gray matter, it's important, I want to mention here, આજે આખું ગ્રે મેટર GRAY, જે આ પિક્ચર છે એમાં we can see the background is gray. This gray matter is for the neurons to develop the connections. Clear? यानी जो gray matter જેમ હમના we have a bowl and then there is, that is the container, and there is something. So gray matter is the place where all these neurons are residing. Now what happens when we allow our child or ourselves to have enough of screen time? કે આ ગ્રે મેટર જે છે it starts shrinking અને ઘણું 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 વીક થઈ જાય છે. આપ સમજો હમણાં એક કન્ટેનર હોય, and if that container is sound enough કે એના અંદર જે તમે ભરો છો એ બરાબરથી સગલું આવી શકતું હોય તો એ અંદર આવી જાય છે. but when the container is with leakages, એનામાં હોલ્સ હશે, એટલું ડ્યુરેબલ નથી કે એના અંદર એટલું તમે વજન નાખો તો આવે, તો એ કન્ટેનરના સબબથી એ બધી ચીજો બહાર નીકળી જશે. So giving your child any screen time or any TVs, tabs, yeah, JV Shakilatsi. I know it is the main. You cannot beat the screen. તમે જેટની બી अच्छी ચીજો લાવીને આપશો, ઓનો જે યુટ્યુબ જે ઇન્સ્ટા પર જે વિડીયોઝ જે ચીજો ગમે છે, the love for screen, no, it's not only for the child but even अपने लोगों भी इतना જ ઇન્વોલ્વ છે. The whole world is getting digitalized so much. તો બચ્ચાઓને આ ગમે જ છે. બટ એમ સમજવું રહ્યું કે કહાં મેં મારા પર્સનનું ગ્રે મેટર જેટલું કમ થતું જશે એમ સમજો, એટલું એનામાં એ પેશન્સ, એ રેઝિલિયન્સ, એ ન્યુરોલોજીકલ કનેક્શન્સ ડેવલપ કરવાની કુવત કમ થતી જશે, મેમરાઇઝેશન એનું વીક થતું જશે. એને પહેલા 2 વારમાં 4 વારમાં યાદ થતું હશે, તમે એને 1 વર્ષ અગર જો રોજ બસ મેં ખાલી રોજ 15 મિનિટ આપીશ, 10 મિનિટ જ ફોન આપું છું, પણ કેમ કે મને ઘણું સતાવે છે તો મને આપવું પડે છે, તો એટ ધી એન્ડ ઓફ 1 year એનું મેમરાઇઝેશન વીક થતું જશે, એનામાં પેશન્સ કમ થતું જશે. એન્ડ ધ સેમ થિંગ ઇઝ ગોઈંગ વિથ અસ. अपने as adults, although we are doing some work oriented thing on our screens, but still don't we feel that I was much more resilient, much more patient in the last 10 years of my life than I'm now? So this is how the gray matter of my brain is getting affected by the screens. So it's really important कि कुरान मजीद करावती वक्त बच्चाओना वास्ते ऑडिटरी होय बराबर छे, but don't give them the device in their hands. देखवानुं तो कुरान में ज छे, कुरान में ज देखो, ऑडियो सुनता जाओ, पण देखवानुं कुरान में राखो. हाथ में कुरान मजीदनी हार्ड बुक पकड़ो અને જેટલું જ્યાદા પોસિબલ હોય એટલું આ ગ્રે મેટરને, ધ મોર યુ હાઇડ્રેટ યોર ચાઇલ્ડ, એટલું જ્યાદા આ ગ્રે મેટર અગેન ડેવલપ થઈ શકે છે. અપ ટુ 14 years of age you can develop your brain, your child's brain as much as you want. એકવાર 14 years of age આવી ગયો, then these are going to get on the same scale. So it's important for each and everyone कि जितना फर्जंदोने आप लोगों हाँ ऑडियो सुनावू छे कई भी शकेलत सी पण डायरेक्टली जे विजुअलाइजेशंस थाय छे ने एमा ग्रे मैटर ने घणो इफेक्ट करे छे. क्लियर? Now let's move on to next concept. Now there are 2 types of learners: receptive learners, expressive learners. It depends upon the capacity of brain, left brain and right brain. Receptive learners याने એ લોકોને મનસી અંદર याने પરી પરીને યાદ કરવું ગમે છે અંદર,
અને એક્સપ્રેસિવ આ ઇન્ટ્રોવર્ટ છે અને જે એક્સપ્રેસિવ છે એ એક્સ્ટ્રોવર્ટ છે. એને કોઈને કંઈ કહી દે છે તો એને યાદ થઈ જાય છે, રાઈટ? યા કોઈ જગ્યા લીખી લે છે યા કંઈ ડ્રો કરી લે છે તો એને યાદ થાય છે. ઓકે, ઓ વાલો કયો છે રિસેપ્ટિવ, કે ઓને મનસી જ અંદર અંદર એ અંદર અંદર બરાબર છે. ઓકે, આમ છે પછી આમ છે પછી આમ છે. ઇન્ટરનલી એ પૂરું સગલું કરી શકે છે એન્ડ આને એક્સટર્નલી પૂરું કરવાનું છે. આ બે અલગ અલગ ટાઈપ્સના લર્નર્સ છે. કુરાને મજીદમાં બે ચીજને સાથે કરવું પડશે. એને કહો કે તમે મનસી બી કરો અને પછી તમે મને બી સુનાવો. જે રિસેપ્ટિવ હશે એને સુનાવવું ઘણું ભારી પડશે. તો તમે આજે ઓને કહેશો કે ચલો મેં તમારા તસવીર લઉં છું 10 સફા, નહીં મેં નહીં સુનાવું. તો ઓકે ચલો 5 આપશો, 5 નહીં 1 આપશો, ઇખ્તિબાર લઈ લો. ગ્રેજ્યુઅલ એ પ્રોસેસમાં એને ડેવલપ કરી શકાશે. જે એક્સપ્રેસિવ હશે એનું, કેમ કે રિસીવિંગ ધ ડેટા ઇઝ ક્વાઇટ લો. થોડું યાદ કરશે પણ ઓકે બસ કરીને થાકી ગયો અને સુનાયું તો સુનાયું, ઠીક છે, પણ હું થોડામાં જ થાકી જશે. સો બોથ ધ થિંગ્સ આર ઇમ્પોર્ટન્ટ. તો જે એક્સપ્રેસિવ છે એને સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી રિસેપ્શન પર લાવવું જોઈએ કે ચલો તમારા 5 સફા થયા, તમે મને 5 સુનાવી દો, પછી પાછું તમે બીજા 5 કરજો. ક્લિયર? સો લાઈક ધીસ યુ કેન have a balance between the receptive and the expressive learners. ઘણી વાર આપનામાંથી બી અગર એમ હોય છે કે મેં ઘણું મનસી ઘણું ઘરે પક્કું યાદ કરી લઉં છું પણ જનાબના સામે જાઉં છું તો મેં ભૂલી જાઉં છું યા જનાબના સામે મિસ્ટેક કરું છું. તો why is it the reason? તમે મે બી તમે રિસેપ્ટિવ છો પણ તમે એક્સપ્રેસિવ નથી. સો વર્ક ઓન ધી એક્સપ્રેસિવ પાર્ટ ઓફ યોર તિલાવત. મેં ઘરે ઘણું અચ્છું મનમાં ઘણું અચ્છું કરી શકું છું પણ મેં કોઈને સુનાવવા જાઉં છું તો મારી મિસ્ટેક થાય છે. So receiving is good, but expressive is weak. Clear? And now the બે parts of my brain છે, left and right brain. Left, and then what happens in our body is my body or I myself is any one side brain dominant. So if my left brain is dominant, I will be much more right side oriented. And if my right brain is dominant, I will be using the left part of my body more. તો રાઈટ બ્રેન ડોમિનન્સ જે લોકો હોય છે, જે લોકો રાઈટ સાઈડનું બ્રેન વધારે યુઝ કરે છે, એ લોકો વધારે ક્રિએટિવ, વધારે ઇમેજિનેટિવ, વધારે ઇન્ટ્યુશન, વધારે આર્ટ્સ અને ફિલિંગ્સની વાતો કરે છે, વિઝ્યુઅલાઇઝેશન અને એ સગળી ચીજો. ઘણા વધારે પેરિફેરલ વિઝન, ઘણું મોટું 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 આમ ડે ડ્રીમિંગમાં જ હોય છે. અક્સર એવા લોકો હોય છે જે રાઈટ બ્રેન ડોમિનન્ટ છે એન્ડ ધેર લેફ્ટ પાર્ટ ઓફ ધેર બોડી ઇઝ વર્કિંગ અ લોટ. ક્લિયર? જે હવે ફરજંદો ક્રિએટિવમાં માઇન્ડ્સ હોય છે, જે રાઈટ બ્રેન ડોમિનેન્ટ હોય છે, એ લોકોને કુરાને મજીદ કરવું ઘણું મુશ્કેલ હોય છે. પેઇન્ટિંગ કરવાને આપી દો, તમે ડ્રોઈંગ કરવાને આપી દો, તમે એ લોકોને સ્ટોરીઝ બનાવવાનું કહી દો, એ લોકોના વાસ્તે સેમ પેજ વિથ 15 lines and then again and again and again and again. Impossible. Impossible. So you need to make a balance on the right and the left. એમ નથી કે હું લોકોનો લેફ્ટ બ્રેન વર્ક નહીં કરે. It will work, but it will go slow and gradual. Clear? તો એ લોકોના વાસ્તે હવે જેટલું સ્ટેપ બાય સ્ટેપ લઈ જઈ શકતા હોય, ચલો પહેલો સફો થયો, વેરી ગુડ, બીજો સફો થયો, વેરી ગુડ, ત્રીજો સફો થયો. Give them any creative thing between the breaks of Quran. Link Quran with creativity. એ આપણે આગળ જોઈશું કે how can we link Quran with creativity. And જે ફરજંદોનો લેફ્ટ બ્રેન ડોમિનન્ટ હોય છે, they are more logical, analytical, sequences એ લોકોને ગમે છે, સગલી ચીજોમાં મેથ્સ અને કેલ્ક્યુલેશન્સ અને બધું કરશે. પછી they are much more આમ કેમ બોલા મને વર્ડ્સ પર એ લોકો ફોકસ કરશે. જે આ સગલા જે રાઈટ બ્રેન હશે એ લોકો ટોન પર ફોકસ કરશે. આ મને આમ બોલા શું કામ? આ લોકો લેફ્ટ બ્રેન વાળાને કઈ ખરાબ લાગશે તો વર્ડ પકડી લેશે, બાલ કી ખાલ નિકાલેંગે. આપ મારા પર ગુસ્સામાં ચિલ્લાયા શું કામ? રાઈટ બ્રેન વાળા એમ બોલશે. વર્ડ એ લોકોને ઇફેક્ટ નહીં કરતા, ટોન ઇફેક્ટ કરે છે, આ લોકોને આ ઇફેક્ટ કરે છે. સો આ બે ડોમિનન્ટ બ્રેન હોય છે. હવે વેન એમ સમજો, ખાલી એક લાઈનમાં સમજાવવા કોશિશ કરું છું કે જે રાઈટ બ્રેન ડોમિનન્ટ હશે અને જે લેફ્ટ બ્રેન ડોમિનન્ટ હશે. રાઈટ બ્રેન ડોમિનન્ટ વાળા જે લોકો છે, વેન દે આર ઇન સ્ટ્રેસફુલ કન્ડિશન, their right brain will shut down and left brain will take over. And when left brain wala dominant wala bachao ya people je hase adults, when they are in stress, so left brain shut down થઈ જશે and they will become right brain dominant. यानी જે બચ્ચું ઘણું ક્રિએટિવ હશે, જ્યારે એના ઉપર કઈ સ્ટ્રેસ આવશે તો એ લોજિકલ બની જાય છે. યા જે મધર્સ, જે એડલ્ટ્સ ઘણા લોજિકલ હશે,
એ લોકો સ્ટ્રેસફુલ કન્ડિશનમાં ક્રિએટિવ બની જશે. અરે મેં પહેલા તો આમ નહોતી સોચી રહી, હવે મેં કેમ આમ સોચવા લાગી ગઈ? કેમ કે આઈ એમ નોટ ઇન ધ રાઇટ સ્ટેટ ઓફ માય માઇન્ડ. આ હમણાં ખાલી એટલું સમજાવું છું, વી વિલ કનેક્ટેડ વિથ ધ ઇમોશન્સ ઇન ધ થર્ડ ડે. પણ એમ સમજવાનું છે કે આઈ નીડ ટુ કીપ અ બેલેન્સ ઓન રિસેપ્શન એન્ડ એક્સપ્રેશન એન્ડ લેફ્ટ એન્ડ રાઇટ બ્રેન. ક્લિયર? નાઉ ધ થર્ડ થિંગ ઇઝ, ઓકે વી હેવ ડિસ્કસ દેટ. થોડું મેં જરાક બ્રેક આપું છું, ઘણું હેવી થઈ રહ્યું છે આઈ થિંક સો. હા, ઇઝી ગોઈંગ છે. ચલો અનમ્યુટ યોર સેલ્વ્સ. થોડું 30 સેકન્ડ્સ નો બ્રેક. ચલીએ. ઇઝી ગોઈંગ છે, સમજ પડી રહી છે? જી એની ફીડબેક્સ? જી સર જી ઘણું હેવી લાગી રહ્યું છે? નીંદ આવી રહી છે? નહીં સર No, નહીં it's સર very wonderful. It's નહીં wonderful એકદમ and ફાઇન છે કઈ ઘણી મજા કઈ આવી ગઈ નવું સર એટલું ફાઇન શીખવા મળી રહ્યું છે જે હું સોચું નહીં. ઓકે, And it's ગ્રેટ. very interesting and deep. Interesting. હા. What is ચા interesting to you today? Okay, thank you, thank you, thank you. Yeah, it is સાબ really deep. જી. મને એક ક્વેશ્ચન પૂછવાનું હતું આપસે. કેન આઈ? ક્વેશ્ચન લીખીને રાખો. હમણાં મેં ખાલી રિલેક્સેશન નો ટાઈમ આપો છે. બાય ધી એન્ડ ઓફ આઈ વિલ ગીવ યુ 10 મિનિટ્સ ઇન્શાલ્લાહ. ક્વેશ્ચન મેં પૂછવાનો ટાઈમ આપીશ. હમણાં જે કોન્સેપ્ટ સમજવાનો છે એ સમજી લો. અરવાબેન, જી. તમારા એક્સપ્લેનેશન ના લીધે સોચી રહી છું કે એક્ઝેક્ટલી મારી દીકરી કયા સાઈડ જ છે. Okay, good. You are giving answers to most of my સવાલો. Thank you, Maria બેન. જો મેં મારું એક વાત કહું. મેં હમણાં લગ મારા પાસે એક દીકરી છે ને બે દીકરાઓ છે. સો મેં હમણાં લગ એમ સોચી લીધેલું કે મારી દીકરી આમ જ છે, લોજિકલ જ છે અને મારો દીકરો ઘણો ક્રિએટિવ છે, તો મેં એમ જ કરાવતી હતી. થોડા ટાઈમમાં ચેન્જ થઈ ગયા બેવે. કેમ કે 14 યર્સ લગ નથી પહોંચ્યા પછી મને સમજ પડી. સો એમ બિલ્ડઅપ ના કરી લેજો ભાઈ. वो लोगों પાસે લેફ્ટ भी છે ને રાઈટ भी છે. કોઈ દિન वो ક્રિએટિવ भी રહેશે ને કોઈ દિન લોજિકલ भी રહેશે. જે દિન જે ચીજ જોઈએ એ દિન એ ચીજ પર વર્ક કરજો અને થોડા ટાઈમ આના પર વર્ક કરજો, થોડો ટાઈમ ઓના પર વર્ક કરજો. સગલા બચ્ચાઓને સગલા ફ્લેવર્સ જોતા હોય છે, આપણે કાશી લાવવાના. હા, ચાલો બેક ટુ અવર સેલ્વ્સ, બેક ટુ ધ ચલો મેં પાછું આપ સગલાને મ્યુટ કરી દઉં છું. ઇન્ટ્યુશન નું કોઈ બેનીએ પૂછેલું. ઇન્ટ્યુશન મીન્સ કે સિક્સ સેન્સ ને આપણે જેમ સમજીએ છીએ કે હા આમ થવાનું છે, એને ઇન્ટ્યુશન કહેવાય છે. આપણે બધાને પહેલાથી જ ખબર હોય છે કે મારું બચ્ચું કેવારે ગુસ્સો થવાનું છે, મારા બચ્ચાને શું પ્રોબ્લેમ છે, આજે કુરાન કરવાની બેઠવાના છે તો પેટ દુખવાનું છે, આજે માથું દુખવાનું છે. ઓલ ધીઝ આર ઇન્ટ્યુશન્સ જે મને એઝ અ મધર મારા ફરજંદોના અંદર મારા અંદર આપણે યુ નો દેટ થિંગ વી કમ ટુ નો બટ વી ડોન્ટ પે અટેન્શન ટુ ઇટ. ઇન્ટ્યુશન હોય છે કે આજે કઈ ગલત થવાનું છે, આંખ ફરકવા લાગી જાય, પણ આપણે સોચીએ છીએ ચાલો કઈ નહીં. રાઈટ? નાઉ કમિંગ બેક to the information transmission rates, ITR. The human brain takes in 11 million bits of information every second, but is aware of only 40. हमना एक कलाक में जितनी information आप is more than 11 million bits of information is going inside from each and everywhere. પણ તમને યાદ કેટલી રહેશે? from 11 million only 40. હમણાં મેં આપ લોકો જે સગલા હમણાં જોઈન થયા છો એ લોકોની વાત કરું છું. ઓનલી 40, ખાલી 40 યાદ રહી છે યા યુ આર અવેર ઓફ ઓનલી 40. ઓકે, સો ધીસ ઇઝ ધ વે. અને હવે એનામાં આપણા જે 5 સેન્સીસ છે, આઈ, સ્કિન, ઈયર, સ્મેલ, ટેસ્ટ, આનામાં કેટલા બિટ્સ ઓફ ઇન્ફોર્મેશન જાય છે? સગલા કરતા વધારે જાય છે આઈસી. 10, 100, 1000 મિલિયન bits per second આઈસી જાય છે. यानी मैं कितनी चीजों एक साथ देखी सकूं છું એ મારા આઈઝ ની કેપેસિટી છે. પછી મારા સ્કિન મેં કેટલી ચીજોને ટચ કરી રહી છું, કहाँ कहाँ ऊपर नीचे, મારો ટેબલ, મારો નીચે यहाँ કાર્પેટ, આગળ પાછળ ચેર, જે બી ચીજો ટચ કરું છું એ મારા અંદર જઈ રહ્યું છે ઇન્ફોર્મેશન. ફ્રોમ ઇયર્સ હજી થોડી કમ, ફ્રોમ સ્મેલિંગ હજી કમ, એન્ડ ધ ટેસ્ટ હજી કમ. સો ઇતની અલગ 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 ઇન્ફોર્મેશન અંદર જાય છે અને સગલા કરતા વધારે આંખસી જાય છે. ઇમ્પોર્ટન્ટ એમ છે કે હવે મારા વિઝન ને મારું વિઝન પ્લસ મારા ફર્ઝનનું વિઝન. આપણે ઘણીવાર બચ્ચાઓને કહે છે ને ધ્યાન રાખીને પરો, તો કોઈ પર્સન તો આંખ બંધ કરીને ઘણું અચ્છું કરે છે. એ ઘણી अच्छी વાત છે કેમ કે આંખ બંધ કરે છે તો એ લોકોનો વિઝન સેન્ટ્રલાઇઝ થઈ જાય છે. ઓકે, એ લોકો આમ વિઝ્યુઅલાઇઝ કરે છે અને આંખ ખુલ્લી રાખે છે તો સગલું જ જોઈ છે તો પછી બધું જ. હા, ઘણા બચ્ચાઓ એવા હોય છે જે ઘણા લોજિકલ હોય છે કે આંખ બંધ કરી તો સૂઈ બી ગયા,
તો કુરાન કરતા કરતા સુઈ બી જાય છે. ઇમ્પોર્ટન્ટ આ 5 સેન્सेस છે. આના से इतनी इंफॉर्मेशन अंदर જાય છે, इतना सफाहात, इतનું मुराजात, इतનું જદીદ સગલું કરી શકે છે. હવે યાદ કેટલું રહે છે, અવેરનેસ કેટલી છે કે ખાલી 40. ઘણો ઘણો મોટો રેશિયો છે. આનું કાલે પાછું ઇન્ટરનલ રિપ્રેઝન્ટેશનલ સિસ્ટમની જે વાત કરશું એના ઉપર આવશું. આ હમણાં એમ છે કે હમણાં મારું રિસીવિંગ ડેટા કેટલું છે, હવે મને એને રિવાઇઝ કરીને રિકેપ કરવાના અંદર કેટલું છે. ઓકે, ઇમ્પોર્ટન્ટ છે આઈઝ પછી સ્કિન. એના વાસ્તે મેં શરૂમાં બી કીધું હતું કે આંખ સી સ્ક્રીન પર દેખશો તો મેમરાઇઝેશન પર ફરક પડે છે. તેસી સ્કિન હાથમાં કુરાને મજીદનો ફીલ હોય. ઓડિટરી એના પછી કે હા ઓડિયો બી સુનતા હોય પર્સન તો. ઓકે, સ્મેલ એન્ડ ટેસ્ટ સૂંઘીને યાદ થઈ જાય છે ઘણી વાર. યાને अच्छी फाइन ઘરમાં બખૂરની ખુશ્બો હોય તો પછી એના સબબથી આ બી વધે છે. અને ટેસ્ટ જે જમારીએ છે એના હિસાબથી અવર બ્રેન રિએક્ટ. ક્લિયર? નાઉ કમિંગ ટુ ધ 4th and 5th પોઈન્ટ. હવે આ બે ટેકનિક્સ આજે સમજાવું છું. ફર્સ્ટ ઇઝ એમ્પાવરમેન્ટ એન્ડ સેકન્ડ ઇઝ ટેગિંગ. આગળના કોન્સેપ્ટ્સ થયા, એનાલોગીઝ થયા એન્ડ હજી શું થયું? કોન્સેપ્ટ, એનાલોગીઝ, યસ. હવે ટેકનિક્સ, right? 5 per day. Empowerment means what? Empowerment is an attitude which can't be given or taken from you. જે હમણાં બિગિનિંગમાં આપણે જે એનાલોગી સુની અને એનાથી I empowered you all કે yes you are all building up the wall. Okay? So that is, હા ભલે મારું માથું દુખી રહ્યું છે, બધું થઈ રહ્યું છે, પ્રોબ્લેમ છે બધું, but you are focusing on the positive side. So how can you empower your own child? By changing the tagline into a process. Clear? સમજાવવા ચાહું છું. આપ લોકો ઓલરેડી એમ્પાવર્ડ થઈ ચુકા છો. ટેગલાઇન ને પ્રોસેસમાં ચેન્જ કરો. આજના પર્સનો યા એડલ્ટ્સ આપણે અક્સર શું કહેતા હોઈએ છે? I am not confident, I am lazy, I am boring, મને કુરાન નથી કરવું, all these I can't do, I am not going to become a hafiz. આ બધા ટેગલાઇન એ લોકો પોતાના સેલ્ફ પર લગાવી લે છે. મેં કરી જ નથી શકતો યા નથી શકતી, ટેગલાઇન લગાવી લે છે. મારું મેથ્સ વીક જ છે, ટેગલાઇન્સ લગાવી લે છે. એક બે વાર ટ્રાય કીધું અને પછી ના થયું તો ટેગલાઇન લાગી ગઈ. And then they rotate their whole life, each and everything around it. મેં લેઝી છું તો મને આખો દિન મને પ્રોક્રાસ્ટિનેશન થયા કરે છે, મને ઘણા નેગેટિવ થોટ્સ આવે છે, વોટ એવર. આ ટેગલાઇન છે. હવે આ ટેગલાઇનને મને હટાવીને પોઝિટિવિટી લગાવવું છે. સો હાઉ ડુ આઈ ડુ ઇટ? Just put the tagline in past and make it in a process. પહેલા તમારે ઘણું લેઝીનેસ ફીલ થતું હતું, હવે નહીં થતું. હવે શું થઈ ગયું છે? And you will shift your child from negativity to positivity. Even if it's not working, even if he is the same way, ગઈકાલે બી લેઝી હતો, આજે બી લેઝી છે. But what you need to speak to your child or to your own self is put the tagline in past and speak positively. પહેલા તો ઘણી મિસ્ટેક્સ થતી હતી તમારી, આજે તો ઘણું ફાઇન પડી રહ્યા છો. શું વાત છે ભાઈ? આજે કાંસી આ સૂરજ ઉગી ગયો છે. સો પહેલા થતી હતી and now it is a process. આજે તો ઘણું ફાઇન પડી રહ્યા છો. પહેલા લેઝી હતા, હવે તો તમે મને ઘણું હેલ્પ કરી રહ્યા છો. પહેલા ઘણો ગુસ્સો આવતો હતો, હવે ઘણા કામ થઈ ગયા છે. સો these are the magical words જે આપણે ખાલી બોલીએ બી છે ને, so the kid will feel empowered. And the neurological connections જે હતા, वो જે પહેલાનું હતું એ હવે લૂઝન અપ થશે, સોફ્ટવેર થશે અને હવે કંઈ કરી રહ્યા છો તો નવા ન્યુરોલોજિકલ કનેક્શન્સ ડેવલપ થઈ જશે. તમારો એન્ડ તો પહેલા નીકળતો જ નહોતો, હવે તો બરાબર નીકળી રહ્યો છે. વાહ, કહાં સે આવી છે ભાઈ? And it has to be from within. હા, ખાલી આમ જૂઠ બોલવાના વાસે મુંહ પર બોલી દીધું તો નહીં. And it has really, really, really worked for lots and lots of mothers. યાને એક દીકરાની હમણાં એક અલિયસગઢની વાત કરું છું. એનું શરૂમાં મેં જો જમ્મા કરાયું એના પછી જો જવ્વલ સાની રોઈને કુરાન કરતા થયા. અલી મોલા જરા કઈ કો કે રોઈ જાય, જરા કઈ કો કે રોઈ જાય. ऐन भी ना निकले, काफ भी ना निकले, हा भी ना निकले. याने जीवारे मौलाना जमानमा अपने 10,000 ફરજંદોનો જો જમ્મા કરાવવાનું હતું એ વખતમાં જો જમ્મા કરી લીધું. મરી ને લાસ્ટ 5 years પહેલાની વાત કરું છું. 2 સિબારા તમામ કીધા અને ત્રીજા સિબારામાં મુહફિઝ ચેન્જ થયા અને પછી મારા પાસે આવ્યા. મારી આદત છે કે મેં એકદમ જેમ પરવાનું છે એમ ફરીને આપું.
તો રોજ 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 રોઈ જાય. એના મમ્માને મેં આ ચીજ સમજાવી કે સી આઈ એમ અ મુહાફિઝ, સો આઈ નીડ ટુ ટેલ હિમ કે યહાં મિસ્ટેક છે, યહાં મિસ્ટેક છે, યહાં મિસ્ટેક છે, પણ આ એમ્પાવર કરજો. યુ નીડ ટુ સ્પીક ધ ટ્રુથ. સમ આ તો જૂઠ કહેવાય, કરતો તો કઈ છે નહીં અને રોયા કરે છે, આપ તો આમ કહી રહ્યા છો, આ તો જૂઠ બોલવું કહેવાય. કે જૂઠ નથી, you are just changing the tagline into the process. So when you literally do it at your home, and of course જે જનાબ છે એને બી કહો કે સાહેબ આપ હવે એને પોઝિટિવ ફીડબેક આપજો, પોઝિટિવ ફીડબેક આપજો. and he needs to feel કે હા ઓકે he can do, he is doing. પણ આ કેવી રીતે થઈ રહ્યું છે સમજ નથી પડી રહી, કેમ સગલા મને એકદમ પોઝિટિવલી કહેવા લાગી ગયા છે. and then they will start believing it. This is really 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 important. મને મારા બચ્ચાનો ઉપર આખો દિન જો મેં તલવાર નીકાળીને ઠીચક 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 એન નહીં આફ નહીં, આ સફો કરજો, આ સફો કરજો, આ સફો કરજો, એમ કર્યા કરીશ તો કોઈ દિન આગળ વધે જ નહીં. પણ હા કચ્ચું છે, પેલા ઘણું કચ્ચું હતું, હવે પેલા તો 20 ને 25 તલકીન થતી હતી, એટલીસ્ટ હવે તમારી 10-12 થઈ રહી છે, તો આઈ એમ હેપી. 0.01% બી અગર જો એનામાં આગળ વધી રહ્યું છે, સો બી હેપી ફોર વોટ એવર હી ઇઝ ડુઈંગ. and in a process માં મૂકી દો, કરી રહ્યા છો, wow, I love you. Clear? So when you put it into process, the child starts believing you. મમ્મી તો કોઈ વાર એટલું ફાઇલ નહોતા કીધા, હવે શું થઈ ગયું છે, હવે મમ્મી વધારે પ્યાર કરી રહ્યા છે. Clear? This is the way it helps a lot. And now the second technique, tagging. મારા પાસે મારું પર્સન આવે કઈ બી ચીજ સુનાવાને, એન્ડ મેં કહું કે નહીં કચ્ચું છે, નહીં કચ્ચું છે, હજી પક્કું કરો, હજી પક્કું કરો, હંમેશા યાદ ભૂલી જાઓ છો, આ જ મિસ્ટેક થયા કરે છે, આ તો તમારી પરમનન્ટ મિસ્ટેક થઈ ગઈ છે. It will never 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 help your child to learn it in a better way. You need to give him or her the tools he needs. મનસી ફરજંદો પક્કું નથી કરી શકતા, નથી કરી શકતા. શું કામ? કેમ કે હિપોકેમ્પસ, this is the part of the brain which is connected with memory. મેમરાઇઝેશન કરવા વાસ્તે હિપોકેમ્પસ ઇટ લવ્સ નોવેલ્ટી. એને કે અલગ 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 પટાંગ ઘણું ગમે છે. આજે તમે એમ કહી દેશો કે ગઈકાલે મેં એક હાથીના ઉપર એક હોર્સ બેઠેલો જોયો, હે હાથી પર હોર્સ, તો મને યાદ રહી જશે કે અચ્છા હાથી પર હોર્સનો એક જોક મારો હતો. સો ઇટ લવ્સ નોવેલ્ટી. તો કઈ બી ચીજ લઈને, યસ ઓફકોર્સ કુરાને મજીદ છે, તો કુરાનના જ પેરાયામાં એની જે આઝમત છે એ શાકિલતનું, મગર એને કોઈ ચીજથી ટેગ, જે મૌલાનાએ રવાબિતની zikr ફરમાવી એનાથી કરી રહીએ છે, તો બચ્ચાઓને યાદ રહી જાય છે. સબ ટેગ યાદ રહી જાય છે, પણ જે આયત છે, જે વર્ડ છે એ ભૂલી જાય છે. નહીં, એમ નહીં થાય. એ ટેગ યાદ રહેતા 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 એના ઉપર પાછું વર્ક કરતા કરતા ન્યુરોન્સના કનેક્શન્સ ડેવલપ થશે. ફોર એક્ઝામ્પલ, હમણાં અલગ અલગ ટાઈપ્સના ટેગ્સ સમજાવું છું. યુ નીડ ટુ પ્રોવાઈડ યોર ચાઇલ્ડ ધ ટેગ હી ઓર શી નીડ્સ, એન્ડ દેન they will work on by creating their own tags. Clear? हमना यहाँ फकत 5 किस्मना tags ની વાત કરું છું, but these are the simple tags. You can create your own tags as per your child needs and keep on making it for them. તમે જેમ જેમ એ લોકોને tags બનાવતા જાશો, they will love it. અને કુરાનમાં ઘણું ઈઝી થઈ જાય છે યાદ કરવાનું. જે સેમ મિસ્ટેક્સ હોય છે વહાં tags ઘણા કામ લાગે છે. થોડું હવે ફાસ્ટ જાઉં છું, આપ લોકોનો ટાઈમ લઈ જશે નહીં તો. લિનિયર ટેગ, ફોર એક્ઝામ્પલ, બે આયતો સેમ સેમ બિગિનિંગ્સની છે, બૈયનાના અંદર ઘણા કન્ફ્યુઝ થાય છે, તો વમા તફરરકા વમા ઉમિરુ, બે આયતો વમાની છે અને ઇન્નલ લદીનાની બે આયતો છે. સો બે આયત વમા, બે આયત ઇન્નલ લદીનાના અંદર કફરુ, ઇન્નલ લદીના આમનુ. આ એક લિનિયર ટેગ થઈ ગયો. દેન ઘણી વાર એલ્ફાબેટિકલ ના અંદર બી આપ જોઈ શકો છો. આ 11મો સફો, 11મા સિપારાનો સફો છે. ઉપરની આયત તમામ થાય છે વલા તમસ્સુહા બિસુઇન ફયાખુદકુમ અઝાબુન કરીબ. એના પછીની આ આયત ફઆકરુહા, તો આ યાદ જ નહીં રહેતું કે આનામાં કેવી રીતે આના પછી આ યાદ રાખે. તો જે લાસ્ટ 3 વર્ડ્સ છે ફયાખુદકુમ, ફ, એના પછી ઐન અને પછી કાફ, એન્ડ નેક્સ્ટ આયતનો ફર્સ્ટ વર્ડ ફ ઐન કાફ થી સ્ટાર્ટ થાય છે. સો લિનિયર ટેગ્સ તમે યુઝ કરી શકો છો કે આના પછી આ યાદ ના થાય, તો જો આનામાં આ આયતમાં આગળની આયતમાં આમ વર્ડ્સ આવ્યા છે, તો આનાથી તમે આમ યાદ રાખી શકો છો. ક્લિયર? Then comes numeric tag. ઘણું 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 અચ્છું છે, બચ્ચાઓની જેટલી પરમનન્ટ મિસ્ટેક્સ હોય ન્યુમેરિક ટેગ થી ક્લિયર થઈ જાય છે. વહી નજેનકુમના સફામાં હંમેશા કેટલી આયતો છે પહેલા એમ જોઈ લો, તો 3 વાઇઝ 1 સુમ્મા 3 વાઇઝ 1 સુમ્મા વવલ્લલ્લા એમ યાદ કરાયું છે હર પર્સનને. આજે મને બી આમ જ યાદ થઈ ગયું છે. એન્ડ હવે 3 વાઇઝ આવે છે, સો ન ફ વા,
પેલું નજ્જૈનાકુમનું ન, ફરકનાનું ફ, વાઅદનાનું વ અને પછી સુમ્મા પછી આ કાકુ હાતૈના qala અને કુલ, રાઈટ? આ કાકુ તો ન ફ વ આ કાકુ. તો જહાં મેં આ મિસાલ થી યાદ કરાવી દઉં છું તો वो लोगों ने કન્ફ્યુઝન નહીં થતું કે નજ્જૈનાકુમ પછી ફરકના છે કે વાઅદના છે, હાતૈના છે કે qala છે. क्लियर? सो दिस इज अ न्यूमेरिक टैग. आने आप हजी पोजीशनिंग सीक्वेंसिंग से भी समझाई सको છો કે નજ્જૈના ફરકના વાદના આમ આખું ડાયગોનલ છે અને એના પછી આતેના qala અને કુલ આ તીને એક લાઈનમાં છે. સો પહેલા આમ આવે છે પછી આમ આવે છે. જસ્ટ give them any novelty so that they can relate it and they can remember it. મૌલાનાની વાઝના અંદર મૌલાએ ફરમાયું હતું સૂરત યુસુફમાં કેટલી આયતો છે, કેટલામાં સિપારામાં છે? તો 12 ભાઈઓ હતા, 111 આયતો છે, 1 and 1 plus 11. તો એમ वो જે આખી આનામાં કેટલા સફામાં કેટલી આયતો છે, કયા વર્ડ પર તમને પ્રોબ્લેમ થાય છે, કેટલા વર્ડ્સ છે, કોણસી લાઈનનો કયો વર્ડ છે, ખાલી ન્યુમેરિકલી એને યાદ કાઉન્ટ કરાવી દો તો યાદ થઈ જશે. રાઈટ? વોટ ગેટ્સ મેજર્ડ ગેટ્સ ડન. આ વત્તબાઉના અંદર હંમેશા કપલા જ હોય છે. મોટી આયત છે દેશી, મોટી આયત મને યાદ નહીં થતી. તો એને કાઉન્ટ કરાવી દો કે ઉપર એકવાર આવ્યું, પછી નીચે આવ્યું, પછી यहाँ આવ્યું. તો એ પેલા યતઅલ્લમૂન, એના પછી ફયતઅલ્લમૂન, પછી વયતઅલ્લમૂન. હા કાઉન્ટ કરી લીધું કે યાદ થઈ ગયું. ક્લિયર? દેન ઇઝ ધ ફિઝિકલ ટેગ. જેમ હમણાં સ્પાઈડરમેન તો કલ્લા બલરાના, કલ્લા ઇન્નહુમ, સુમ્મા કલ્લા. આમ યાદ કરાવ્યું હતું. આ जितनी भी ओपन अप फिंगर्स છે, this is કલ્લા, this is કલ્લા, this is સુમ્મા and again કલ્લા. તો કલ્લા બલરાના, કલ્લા ઇન્નહુમ. હવે આના બાજુમાં તો સુમ્મા ઇન્નહુમ, પાછી સુમ્મા અને પાછી કલ્લા. તો બચ્ચાઓ ખાલી આમ યાદ કરે છે તો ભલે આ યાદ રહી જાય છે પણ આના સાથે वो યાદ રહી જાય છે. તો પાછું જે ન્યુરોલોજિકલ કનેક્શન છે એ ડેવલપ થઈ જાય છે. હવે હંમેશા આમ કરીને નહીં બને પણ ઉના ઝહેનમાં આવેલી ઇમેજ બેચી જશે કે ઓ મને આવાલી આયત આમ યાદ કરાવી. વાશિયાના અંદર અફલા યંઝુરુના ઇલા સમાં ઇલા અર્દ ઇલા જિબાલ, આજે પિક્ચર્સ છે, પિક્ચર્સ યાદ કરાવી શકો છો. તો ફિઝિકલી वो લોકોને ઝહેન પર બેચી જાય છે. સાઉન્ડ ટેગ બચ્ચાઓને તકવીર અને ઇન્ફિતારમાં ઘણા પ્રોબ્લેમ્સ હોય છે ને, કન્ફ્યુઝન. તો એના ફર્સ્ટ વર્ડ્સ જે નેમોનિક્સ બી કહેવાય, એબ્રિવિએશન્સ બી કહેવાય. શનુજીઉબી આ યાદ કરાવી દો. શનુજીઉબી તો શમ્સ, નુજૂમ, જિબાલ, ઇશાર, ઉહુશ અને બિહાર. શનુજીઉબી. સાઉન્ડ અગેન ઇન્ફિતાર સકબીકુ, સમા, કવાકિબ, બિહાર અને કુબૂર. અને પછી ઇન્ફિતાર ફ આવે છે તો બિહારો ફુજ્જરત. તો આ સાઉન્ડ ટેગ से આપીએ લિંક કરી દીધું. ક્લિયર? then we have picture tag. okay આ તો આપણે વાત કરી ચૂકા. alliteration ઘણી જગ્યા આવે છે. what do you mean by alliteration? the same phonical sound repeated again and again and again, right? surah an-naba ma waja'alna nawmakum waja'alna al-layla waja'alna an-nahar. ના આવી રહ્યું છું તો પાછું ભૂલી ગયા. so again now nal nan એમ યાદ કરાવી દીધું. જે abbreviations હોય 3 વાર આવે છે. now હા આ પાંચમા સિપારામાં यहाँ जीम हा ख આ તીને ભાઈઓ એક સાથે આવે છે આ બધી આયતોમાં. આપ જોઈએ ખુદુ હિઝરકુમ ફિરુ જમીઆ. તો જીમ હા ખ તીને ચીજો એક સાથે આવી છે. આગળ બી ઘણી જગા 10મા સિપારામાં, 7મા સિપારામાં, 17માં જહાં એ લોકોને કોઈ જગા આયતોનું નંબર, કોઈ જગા લાઈનનું એન્ડિંગ, કોઈ જગા આમ, કોઈ જગા આમ, કઈ શાકિલત યાદ કરાવવાનું છે. આ મારી જિમ્મેદારી છે કે મેં યાદ કરાવું. એમ નહીં કે મેં સોંપી દઉં કે આ તારું કચ્ચું છે, પક્કું કર. ક્લિયર? એના સબબથી બચ્ચાઓમાં કોન્ફિડન્સ ડેવલપ થાય છે કે ઓ વાવ મને યાદ રહી ગયું. આઈ કાન્ટ બિલીવ ધીસ. ક્લિયર? એન્ડ એટ ધ એન્ડ you need to have faith in yourself, in your child. Think positive, believe it and go for it. To believe in the things you can see and touch is no belief at all. આ ઘણું ઇન્ટેલિજન્ટ બચ્ચું છે તો ઘણું અચ્છું યાદ કરી લેશે. That's not a belief. But to believe in the unseen is a triumph. જે જોવાતું નહીં અચ્છા એ યાદ કરી લીધું એમ કેમ બને? That is a triumph and a blessing. अपना પાસે હર વખત મુલાની હર વાઝમાં જે ફરજંદો હિફ્ઝ કરે છે, હર શેરુલ્લાની મુનાજાતમાં મુલાની દુઆ છે અને હર ફરજંદમાં કેપેસિટી છે. બસ મેં મારા ફરજંદને કેવી રીતે ટેકલ કરીને એની જે નીડ છે એના મુતાબિક મેં એને હેલ્પ કરી રહ્યું છું. That is the only thing I need to do for my child. એના બાદ મૌલાનાના બયાન પર તમામ કરું છું કે કુરાન મજીદના હિફ્ઝનો સિલસિલો જારી રહે. આ ઘણું ઇમ્પોર્ટન્ટ છે. કુરાન મજીદના હિફ્ઝમાં ઘણી ખૂબીઓ છે. હાફિઝાની કુવત જેટલું કુરાન યાદ કરશે એટલું જ્યાદા મેમરાઇઝેશન પાવરફુલ થશે.
તો એના વાસ્તે હિફ્ઝ કુરાન મજીદ નો હિફ્ઝ નો સિલસિલો ફરમાયું. ઇટ ઇઝ અ પ્રોસેસ. આજે કચ્ચું છે, પછી પક્કું થશે, પાછી કચ્ચું થશે, પાછી પક્કું થશે. ઇટ ઇઝ અ પ્રોસેસ, સિલસિલો. કન્ટિન્યુટી રહેવી ઘણી જરૂરી છે. અને અગેન કન્ટિન્યુટી, સી આઈ ડોન્ટ મીન કે મંડે ટુ ફ્રાઈડે રોજ 2 સિપારા તમારું ફર્ઝન તમને સુનાવશે. નો, દેટ ઇઝ નોટ આ જમાનના બચ્ચાઓ. એક દિન સુનાવશે, એક દિન નહીં સુનાવે, બીજા 2 દિન સુનાવશે, પાછું નહીં સુનાવે. દેટ ઇઝ ધ સિલસિલો. વી નીડ ટુ મૂવ, ટેક અ પેરિફેરલ વિઝન કે હા એટલું તો કરી રહ્યા છે. કોઈ દિન ના થયું તો પાછું કરશે તો સહી. દેટ ઇઝ માય રિસ્પોન્સિબિલિટી. અલ્હમ્દુલિલ્લાહ, શુક્રાન લિલ્લાહ, આપ સગલા આજે શામિલ થયા, ઘણી ખુશી થઈ. નાઉ ટાઈમ ફોર ક્વેશ્ચન્સ. કહીએ आप ये जो સેન્સીસ જે હતા એનું આપણે કનેક્શન કેમ કીધું, જેમ કે સ્મેલિંગનું હતું તો આપણે બુખુરસી કીધું, એ મને આપ જરા એક વખત રિપીટ કરશો? એમ એમ એક જગ્યાએ એક zikr ફરમાવી છે કે કોઈ કિતાબોમાં દાવતના કે ઘરમાં ખુશ્બુદાર હોય તો વધારે એનર્જેટિકલી બ્રેનના સેન્સીસ, બ્રેનના ન્યુરોન્સ મચ મોર એનર્જેટિક હોય છે. હમણાં તમે ગાર્ડનમાં જાઓ છો તો તમને ગમે છે, વહાં ખુશ્બુ અચ્છી હોય છે, ઝાડ પાન પાસે જઈએ છે તો અચ્છું લાગે છે. સો ઘરમાં એક અચ્છો ખુશ્બુદાર માહોલ હોય તો ફરજંદોને ખુશી થી वो लोगोનું બ્રેન રિલેક્સ્ડ જ હોય. તો એમ કરવું ઘણું અચ્છું છે. મૌલાના એ બી જે zikr ફરમાય ને કે બહાર ગાર્ડનમાં જઈને કરો તો અચ્છું થાય. ક્લિયર? જી અરબાબેન, अपने मैंने पूछा तो कि आप कुरान मजीद से अपने हिफ्स करता तो है ना, अगर अपने आईपैड से हिफ्स करे तो नहीं फाइन એ બચ્ચાઓને? એકચ્યુઅલી આઈપેડ મને મને એકચ્યુઅલી મોટા દીકરામાં મેં જોયું છે કે કુરાન જીવારે લેતો હતો તો ઘણા બધા આગળના સફાઈ ફટી ગયા છે. અને જનાબી જીવારે માર્કિંગ કીધું, હમણાં એને રબ કરવા જાઉં તો નહીં રબતા હતા. અને એ અગર મેં આઈપેડ થી કરું તો કોઈ માર્કિંગ્સ થઈ જાય જેમાં આપણે માર્કિંગ્સ મિટાઈ બી શકે છે. અને જે બચ્ચાઓ લાઈક આપણે એને હાઇલાઇટ કરી શકે છે બીજા બીજા કલરથી, ડાર્ક માર્કર યુઝ કરી શકે છે એનામાં. કુરાનમાં આ બધું યુઝ કરવા જાય તો ઘણું મુશ્કેલ આવે છે. મેં કરી ચૂકી છું અને ઘણું મેં ડિફરન્સ જોયું. તો મને એમ લાગે છે કે આઈપેડ વધારે એમ આપણે લેબોરેટ કરી શકે છે આયાત બચ્ચાઓને કેપેસિટી કેપ્ચર કરવાની. આઈ ગોટ યુ. લેટ મી ટેલ જી યુ. આ મારો ફોન છે. આ ફોનનો આ કવર છે અને यहाँ સ્ક્રીન ગાર્ડ છે. यहाँ સ્ક્રીન ગાર્ડ પર 4-5 ક્રેક્સ થઈ ગયે છે. ફોનનો પાછળનો કવર બી ઘણો ગંદો મેલો થઈ ગયો છે. આઈ એમ ટ્રાઇંગ કે મેં આને ઇરેઝ કરીને રીયુઝ કરી લઉં. ભાઈ એટ ધી એન્ડ મેં શું કરીશ ફોનના કવર અને સ્ક્રીન ગાર્ડનું? કહીએ નિકાલીને ચેન્જ કરીશ. जिसका નિકાલીને ચેન્જ કરીશ. જરૂરી છે? મારા પાસે એટલા પૈસા નથી. આ મારો ફોન જ ખરાબ થઈ ગયો તો મેં ફોન કેટલા વર્ષમાં ચેન્જ કરી લઈશ? 2 વર્ષ 3 વર્ષમાં નવો ફોન આવશે તો મેં લઈશ. આઈફોન આઈપેડ નવો 14 15 16 17 આવશે તો મેં લઈશ. પણ મેં કુરાન બીજા નહીં લઉં. છે ને? કુરાન તો એક જ કુરાન બચપનથી, બલકે મોટા ફરજન જે કુરાન વાપરવા હોય ને એની જે મિસ્ટેક્સ હોય ને એ જ નાના ફરજનને આપવાનું. પછી નાના ફરજનના પછી બી થર્ડ, પછી ફોર્થ. અને ઘરમાં કોઈ મોટાઓ જે હિફ્સ કરતા હોય એ લોકો તો બચ્ચાઓના જ કુરાન વાસે હિફ્સ કરે. ઇટ્સ ઓલ અબાઉટ એનર્જી. આજે મેં આપને એમ સમજાવવા ચાહું છું કે એક બેન મારા પાસે આવ્યા હતા મોટા ઉંમરના. એ મને કીધું કે સાહેબ મેં ઘણી થાકી ગઈ છું, મને જો જમવા કરવાને 1 વર્ષ થઈ ગયો, મારું ઇખ્તિબાર જ નહીં થતું, મારી મિસ્ટેક્સ જ થયા કરે છે. પછી મેં કીધું કે લાવ મને કુરાન બતાવો. મેં ઘણી મહેનત કરું છું, આમ કરું છું, રોય મને ઇખ્તિબારમાં મને કેમ ફેલ કરી દે છે. એ કુરાન લીધા એને કુરાન આપવા મને ખબર નથી, મેં કોઈને જજ કરવાના વાસ્તે નહીં કીધી, પણ એના કુરાન મને આપો ને આમ કુરાન આમ હેવી લાગે. કીધું કેમ? ખાલી જો જમવાના કુરાન હતા. અંદર હર લાઈન પર અંડરલાઈન પાછળ આગળ પાછળ સગલી જગાસી હર સફો આમ મરેલો વલેલો ગુલેલો. અને આમ એમ સમજો કે શાયદ એ મેં કીધું કોના કુરાન છે? અરે મારો દીકરો મારા મારો નવાસો આનામાંથી હિફ્સ કરતો હતો અને એનું બી જો જમવા થઈ ગયું તો એની જે બધી મિસ્ટેક્સ છે ને તો મને કામ લાગે છે. તો મેં આ જ વાપરું છું. ખાલી તમારા પાસે અફોર્ડ કરવાના પૈસા હોય તો પ્લીઝ એક તમારા વાસ્તે એક નવો જ જમવા તમે ખરીદી લેશો. લઈ શકશો એટલા પૈસા છે? જી સાહેબ. તરત એ મારા ઘરેથી ગયા, નવા કુરાન એના વાસ્તે ખરીદા અને મને કીધું કે સાહેબ હવે મને કુરાન ખોલું છું તો મને ગમે છે કરવાનું. ક્લિયર? તો ઇટ્સ ઓલ અબાઉટ ધ એનર્જી. તમે મિટારીને મેં એમ નહીં કહેતી કે આપણે અફોર્ડ નહીં કરતા, પણ મારું એક માઇન્ડસેટ હોય છે અચ્છા આઈપેડ એટલું મોંઘું મેં અપાવવાને તૈયાર છું પણ બીજા કુરાન લઈ લો.
મારા ફરજંદોના બી હર 2-4 મહિનામાં શાયદ કુરાનનું આમ થઈ જાય છે કે આખા ગલી જાય યા ફાટી જાય યા બચ્ચાઓ છે કરશે બીજા કુરાન લેવાનું શું કામ ના લેવાનું જી સાહેબ એક કુરાન તો છે આપના પાસે બટ એક એ છે ને કે આપણે મિસ્ટેક જે મારે માર્ક કરીએ એના ઉપર તો એ અગર મિસ્ટેક આપની ખતમ બી થઈ જાય તો એ માર્કિંગ્સ રહી જાય છે તો તો પછી રેવા એ દેવાની બચ્ચાઓને માર્કિંગ્સ રેવા દેવાની મિટાડવાની નથી મિટાડશો તો પાછું ભૂલી જશે કે અચ્છા મારી મિસ્ટેક થતી હતી શું કામ મિટાડો છો હા એ હમણાં રેક્ટિફાઈ થઈ જાય તો એ રેક્ટિફાઈ થઈ ગઈ આપ સમજો પ્લાસ્ટિસિટી હાર્ડ વાયર થી સોફ્ટ થશે પાછું હાર્ડ થશે હા થોડું તમને મિટાડવી હોય તો એવી શાકેલથી મિટાડો કે પૂરી બ્લેન્ક ના થઈ પણ મને આમ ધ્યાન હોય કે હા મારી આ મિસ્ટેક પેલા થતી હતી તો હવે મને આમ ધ્યાન રાખવાનું છે જો મિટાડી મેં આ કરી ચૂકી છું મેં મારા દીકરાનું પૂરું ક્લિયર કરી ચૂકી હતી પાછો સેમ મિસ્ટેક્સ થવા લાગી સેમ તો મને યાદ હતી કે આની આ મિસ્ટેક્સ થાય છે એને યાદ નહોતું સો એમ બચ્ચાઓના વાસ્તે એમ મુશ્કેલ નહીં હોતું એટલે મેં જ અંડરલાઈન કરું ને મેં જ મિટાડું જી ઓકે જી શુક્રિયા ચલિए જી શુક્રાન બેન મારો જઝીલન સવાલ હા છે. હાજી કોઈ છે ઓકે લાસ્ટ હવે Sorry. આમ consistency નો આમ ઇમ્પોર્ટન્સ છે પણ હવે આપણે હેઝદાર હોય ને મારા બચ્ચા નાના છે આમ 5 વર્ષ ને 8 વર્ષના છે તો એ લોકોને જોઈએ કોઈ લાઈક મારા પાસે આવીને સુને તો એમ શું કરવું લાઈક that 1 week I feel કે પછી એ લોકોનું they miss out એ વીકમાં તો કઈ સજેશન છે they have a teacher છે મુહાફિઝ છે પણ એ 15 મિનિટ વાસ્તે જ છે તો એ લોકો થોડુંક શીખે છે ને પછી આવીને મને સુનાવે છે પણ હવે હેઝદાર હોય તો કેમ કરાય એક વાત કે આપ બી ઘણા યંગ છો મેં બી ઘણી યંગ છું મારા બી ફરજંદો નાના જ છે 5 વર્ષનો છે અને બીજો દીકરો 9 વર્ષનો છે અને દીકરી 11 વર્ષની છે બચ્ચાઓ આજના જે જનરેશનમાં છે દે કેન ડુ ઇટ ઓન ધેર ઓન હા મારા જે એક કન્સિસ્ટન્સી ઇમ્પોર્ટન્ટ છે સો ઇટ્સ ઇમ્પોર્ટન્ટ કે એ લોકોને મેં કુરાન વાસ્તે અગર મને આ દિનોમાં આપવું પડે છે કે ચલો તમે રિવાઇઝ કરી લો સો મેં એને ઓડિયો સ્ટાર્ટ કરીને આપી શકું છું યા એ પોતે ઓડિયો સુની શકે છે ડિવાઇસમાં રાઈટ વેર આઈ એમ નોટ ગેટિંગ ઇન્વોલ્વ બાય માય ઓન સેલ્ફ યા મેં મારા મોટા દીકરાને કહી દઉં કે તમે આ સુરતો લગાવી દો અને નાના ભાઈ બેઠીને આ સુની લેશે નાનો જે 5 વર્ષનો છે એ તો કલરિંગ કરતા કે કઈ બી જગ્યા રમતા બી અગર એ સુને છે માથું ઢાંકીને તો ઇનફ છે એના વાસ્તે એનું રિવિઝન થઈ ગયું અને આપીને કહેતા જાઓ કે ચલો પરો ચલો પરો ચલો પરો ક્લિયર સો Okay. એ ટાઈમ પર બી અગર આપણે એક લેવલનું કન્સિસ્ટન્સી મેન્ટેન કરી શકીએ છીએ અરવા મેં યુઝ્યુઅલી એમ કરતી હતી કે જ્યારે મારી ડેટ્સ હોય છે સો આઈ નો કે હવે આ દિનોમાં આગળનું મેં નહીં સુની શકું તો મેં નાના વર્ઝનોને જરીર વધારે યાદ કરાવી દઉં કારણ કે નેક્સ્ટ 7 ડેઝ લગ આ એટલું વધારે જરીર ભલે કચ્ચું પક્કું બી છે પણ 7 ડેઝના અંદર આ હવે મને પક્કું કરાવવાનું છે તો એમ પક્કું કરાવવા વાસ્તે પછી મને એ લોકોને તિલાવત કરીને આપવાની નથી ઓકે શુક્રન ચલીએ ઓકે કોણ છે હવે હજી અરવાબેન મેં ખુદ હેલ્પ કરું છું લેકિન મને ઉઝુરના અંદર ઘણા વધારે દિવસ જાય છે 10-12 દિવસ ઘણીવાર એમ થઈ જાય છે મોસ્ટલી પહેલા તો જાતા હતા હવે મેં ધીમે ધીમે મોસ્ટ રિલેક્સ્ડ ફીલ કરી રહી છું અને ઇન્શાલ્લાહ મારું ઘણું ફાઇન થઈ જશે ઓકે ગો ઓન મને બસ એ પૂછવું છે કે મતલબ એમ હેઝના પછી જે વાર હાથમાં લઉં છું ને તો ઘણું મતલબ પાછું પહેલા મેં કચ્ચું થઈ જતું હતું હવે મારું ઘણું પક્કું થઈ રહ્યું છે ગો ઓન બેન ઓકે હેલો કઈ બી ડિલીટ નથી થઈ રહ્યું બિલીવ ઇટ ઓકે ગો ઓન જી મારો સવાલ છે એક કે મેં જે વખત બી હિફ્સ કરવાને મેં બેઠું છું કુરાન હાથમાં લઉં છું અને સડનલી એકદમ થોટ્સ અંદર મેં પહેલા મેં બેઠી જતી હતી થોટ્સમાં પહેલા મને ઘણા થોટ્સ આવતા હતા હવે મેં વધારે ફોકસ કરી શકું છું એમ્પાવર યોરસેલ્ફ કઈ બીજી હજી ટીપ થોટ્સ ને ઓવરકમ કરવા છે બીજી ટીપ પાર્ક યોર થોટ્સ અગેન સુનીએ સગલાને કામ લાગશે પહેલા મને આમ થતું હતું હવે પાર્ક યોર થોટ્સ મીન્સ આ આવશે આગળ બી આપણે લેશું કે આપ એક પેન પેપર લઈને જ બેઠો કે ઓકે મેં હમણાં કુરાન કરવાને બેઠી છું મને કઈ બી થોટ્સ આવશે આઈ વિલ રાઇટ ઇટ ડાઉન દે પણ મેં કુરાન પરથી ઉઠીશ નહીં મેં यहाँ લઈને બેઠી છું તો મેં यहाँ જ કરીશ બચ્ચાઓનું બી સેમ આ જ પ્રોબ્લેમ છે અને આપણે जितना ज्यादा સ્ક્રીનમાં સ્ક્રોલ કરીએ છે એટલું આપનું બ્રેન એ શાકિલતનું હાર્ડવાયર થઈ જાય છે કે મને બી બસ સ્ક્રોલ એક કામ કરું છું પછી બીજું કઈ યાદ આવે છે પછી ત્રીજું કઈ યાદ આવે છે વો કામ તો રહી ગયો ને પાછી મેં આ જ કામ પર આવી જાઉં છું સો હર કામ મારું ઇનકમ્પ્લીટ હોય છે સો કેમ કે મારું બ્રેનને મેં વારંવાર રીલ્સ એન્ડ શોર્ટ્સ જોઈને આ મિસલસી પ્રોગ્રામ કરી નાખું છું
સો એના વાસ્તે ઇમ્પોર્ટન્ટ છે કે પાર્ક યોર થોટ્સ રાઇટ નાઉ. હમણાં મેં એક ચીજ પર કામ કરી રહી છું તો મને આ જ કામ કરવું છે. કઈ કામ મને યાદ આવશે? યસ, આઈ વિલ ડુ ઇટ આફ્ટર 10 મિનિટ્સ. મને હમણાં આ એક કામ પટાવવાનું છે. Speak yourself like that. I am going to do this thing in the next 10 minutes. Then I will move on to another thing. Multitasking, never. Never multitask with yourself or with your child. Let's finish this. Okay, હજી કોઈ ના કઈ હોય તો પ્લીઝ આપ લોકો વોટ્સએપ પર બી પૂછી શકો છો. જે લોકોને નેક્સ્ટ સેશન અટેન્ડ કરવું છે ડે 2, આપ સગલાનો આજનો મને પરફેક્ટ 3 ટેક અવેઝ જોઈએ છે, each and every one. જે ચીજ તમે પહેલા કરતા હતા and it has to be empowering right now. આપ લોકોને પોઝિટિવલી लिखવાનું છે using this method of empowering. Number 1, this is the homework. And number 2, tagging ના જે આપ લોકોના પોતાના જે પર્સનલ એક્સપિરિયન્સીસ હોય, કેમ કે યુસી કુમુલ્લા અને ઘણી બધી આયતો એવી હોય છે જहाँ हर पर्सन ने कई अलग જોઈ છે. So you will be sharing your tagging methods and you will be sharing your empowering sentences. This is the homework till day 2. Okay, ma'a salama, fi amanillah.